અને ફાઇનલી મારી મનપસંદ પ્રિય વસ્તુનો વિડીયો લેવા આવી ગયા છીએ. ઘૂઘરા અને દાળ પકવાનનો. ભાઈની ઉંમર ઘણી નાની છે, 22-23 વર્ષ હશે ભાઈની ઉંમર. અને ભાઈ પાછા સાતા છે. અમારી કોમ્યુનિટીની અમારા સરનેમવાળા મને પહેલા મહિલા છે ભાઈ, કેમ કે અમારું પરિવાર બહુ નાનું છે. શું નામ ભાઈ તમારું? હાર્દિકભાઈ. હા. કયું ગામ તમારું? જેતપુર, રાજકોટ. અચ્છા, રાજકોટની બાજુમાં. ઘૂઘરામાં અહીંયા ઘણી બધી પ્રકાર છે તમારે. હા. ચીઝ ફાયર ઘૂઘરા, ચીઝ માયોનીઝ, ચીઝ શેઝવાન. ઘૂઘરાનો ટેસ્ટ સારો છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે વડોદરામાં અને ફાઇનલી મારી મનપસંદ પ્રિય વસ્તુનો વિડીયો લેવા આવી ગયા છીએ. ઘૂઘરા અને દાળ પકવાનનો. અને આ આત્મીયભાઈ કઈ જગ્યાએ આવ્યા છે આપણે? અત્યારે આવ્યા છે આપણે વાઘોડિયા રોડ પર. ઓકે. વૃંદાવન 4 રસ્તા, ઉમા 4 રસ્તાથી સીધા આવીએ ત્યાં વૃંદાવન 4 રસ્તા આવે. વૃંદાવન 4 રસ્તાથી એક્ઝેક્ટ લેફ્ટ સાઈડ પર સામે જ છે, મતલબ સુરતી લાલાની એક્ઝેક્ટ બાજુમાં ત્યાં બહાર છે ને કોલેજિયન ઘુઘરા નામે એક નાનું અમથું કેબિન છે, કાઉન્ટર છે. યસ. તો ત્યાં તમને પ્યોર કમ્પ્લીટ કાઠિયાવાડી સ્ટાઇલ ઘૂઘરા અને દાળ પકવાન, કાઠિયાવાડી સ્ટાઇલ દાળ પકવાન ક્રશ કરીને બધું નાખીને ભૂકો કરી નાખે. અને ભાઈની ઉંમર ઘણી નાની છે, 22-23 વર્ષ હશે ભાઈની ઉંમર. અને ભાઈ પાછા સાતા છે. હા. અમારી કોમ્યુનિટીની અમારા સરનેમવાળા મને પહેલા મહિલા છે ભાઈ, કેમ કે અમારું પરિવાર બહુ નાનું છે. અને એમની જોડે વાત કરીએ અને ટેસ્ટ કરીને આગળ તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. શું નામ ભાઈ તમારું? હાર્દિકભાઈ. હા. કયું ગામ તમારું? જેતપુર, રાજકોટ. અચ્છા. રાજકોટની બાજુમાં. તમારી બાજુ ને? રાજકોટ. હું વાત છે પ્રોપર. હા. ઘૂઘરામાં અહીંયા ઘણી બધી પ્રકાર છે તમારે. હા. ચીઝ ફાયર ઘૂઘરા, ચીઝ માયોનીઝ, ચીઝ શેઝવાન. અને દાળ પકવાન. બીજી શું વસ્તુઓ રાખી? દાળ પકવાન, ભૂંગળા બટાકા, ભેલ. ઓકે. એ 1 વાગે આવે. ઓકે. અને આ ઘૂઘરા ને દાળ પકવાન કેટલા વાગે શરૂ થાય? દાળ પકવાન સવારના 8:30. ઓકે. અને ઘૂઘરા 11 વાગે ચાલુ થાય. ઓકે. તો હજી આવ્યા છે એમ ને ગરમ? ઘૂઘરા હજી ગરમ ચાલુ જ થયા. ઓકે. એક પ્લેટમાં 4 નંગ આવે? એકમાં 4. ને ચટણી આવે, ખાટી મીઠી તીખી. આ એક યુનિક ચટણી મેં જોઈ, કોકોનટ ચટણી કયો છે ને? હા, ખાટી આવે, ખટાશ. એ ખાટી આવે. ઓકે. સેવ મીઠી ચટણી. આ વધારે તો રેગ્યુલર જ ચાલતા લાગે છે. હા, રેગ્યુલર અને શેઝવાન. અહીંયા કેટલો સમય થયો આપણે? આપણે 2016 થી ચાલુ છે. ઓકે. 2016. પહેલા ખાલી દાળ પકવાન ઘૂઘરા, હવે બધું ચાલુ, 4 આઈટમ થઈ. ઓકે. 6 વર્ષ થઈ ગયા એમ ને? 6 વર્ષ થઈ ગયા. આપણે આ બધી 90% કાઠિયાવાડી પબ્લિક આવે આ જગ્યાએ. 90%. પારુલના સ્ટુડન્ટ આવે ને. અચ્છા. એટલે આ બાજુ સૌરાષ્ટ્રનું ફૂડ જાજુ મળે છે એમ ને? હા, 90% માં કરાશે સૌરાષ્ટ્ર. અચ્છા. એટલે અહીંયા ચૂરો ઓલો ખાવાનું પસંદ કરે છે. હા. આપણે રાજકોટ સાઈડ. એ વ્હાઈટ ચટણી શેની છે? એ આપણે ઇડલી સંભારમાં નહીં બનાવતા એ વાળી, પણ રાઈ ને એવું નહીં. અચ્છા. એટલે એમાં મગફળી અને ટોપરું. હા. ઘૂઘરાની પ્લેટ 30 રૂપિયાની છે અને દાળ પકવાનના 35 રૂપીસ છે. 35 રૂપિયા. એકદમ ગરમ જો. હા, એકદમ ગરમ છે. ચટણી બી ગરમ છે. જો આ ધુવાણા નીકળતા છે. ઓમ છે ને અમારે ત્યાં મળતા હશે એવી રીતે. હા, મળે. ગામે ટેસ્ટ ફરે. યસ. ઘૂઘરાનો ટેસ્ટ સારો થાય. હા. મેઇન તો શું છે, ચટણીઓનું કોમ્બિનેશન ચેન્જ હોય. અને સિંગદાણા સેવ રાજકોટમાં અમુક જગ્યાએ મળે છે. પણ મેઇન કોમ્બિનેશન છે ને એ જામનગર. યસ. એ લોકો સિંગદાણા હારે આવી રીતના ઘૂઘરા સર્વ કરતા હોય. અને ટેસ્ટ સારો છે ભાઈનો.
ઉપરનું પડ બહુ ક્રિસ્પી છે. ક્રિસ્પી છે, ખસતું છે, ખસતું. હા ખસતું છે એકદમ ઓગળી જાય. હા બહુ ટાઈમ સુધી એને ધીરજ આપે તળેલા છે એટલે આ ટેક્સચર આવે ઉપરનું. દાળ પકવાન ટ્રાય કરો. આ દાળ મગની બને ને ચણાની હાર્દિકભાઈ એકદમ ઘૂંટી નાખેલી હોય. અહીંયા સૌરાષ્ટ્રના લોકો વધારે નાસ્તો કરવા આવે તો છાશ રાખો છો ને? લાવો તો. પચે ને પાછું બરોડામાં બધી જગ્યાએ છાશ નહીં હોય ને? નહીં બધી જગ્યાએ નહીં. અરે કોઈ જગ્યાએ નહીં. હું સમજો બહુ ઓછી જગ્યાએ તમને આવી રીતે તમે માગ્યું ને છાશ મળી ગઈ. એકચ્યુઅલી મેં પોતે રાજકોટના છે, પોતે પ્યોર કાઠિયાવાડી એટલે તમને છાશ સર્વ કરી. વાહ ઠંડી. અને કેટલા 10 રૂપિયા. દિલ્હીથી છે ને ફૂડ બ્લોગર આવ્યા હતા ને, હા અનુભવ સાપરા, હા એમને બધી જગ્યાએ એક્સપ્લોર હું કરાવતો હતો તો કોઈ એવી જગ્યા નહોતી કે છાશ નહોતી મળતી. હા 2-4 જગ્યાએ ટેસ્ટ કરીને પછી મને કહ્યા યાર એ ક્યાં બધી જગ્યાએ ડાયજેસ્ટ માટે સારી, અને અમારે તીખું ખાવાવાળા લોકો વધારે એટલે આનાથી થોડીક ઠંડક થઈ થાય. એ બહુ મસ્ત ફૂડ બ્લોગર છે પણ ખરેખર બહુ સારા. હવે બરાબર મોજ આવી ગઈ. એટલે હવા પેલા ભાઈ કેવા તૈયાર રાખતા રહે છે, આ બી પકવાન બધું તૈયાર રાખે છે, ખાલી ઉપર બધું નાખીને આપી દેવાનું. આપણે આ બધું તૈયાર ક્યાં થાય છે? આપણે ઘરે જ મેન્યુફેક્ચર ઘરે પોતાનું. ઓકે, તમે એક જ સંભાળો આ બધું? હા આ દુકાને મેં ઓકે, ઘરે બધું મમ્મી બનાવવાનું, આપણે ઘર જેવું છે. ફેમિલીમાં જ બધા સંભાળે છે. ફેમિલી. આમ તો જેમ ભાઈએ કીધું કે ભાઈ જો આ ગામ આમાં ચેન્જ થાય ને એટલે થોડી ઘણી વેરાયટીમાં ચેન્જીસ હોય. અહીંયા બધા સ્ટુડન્ટ્સ આવતા હોય તો એમાં આવી રીતના શેઝવાન ને માયોનીઝ ને ચીઝવાળા ને ઘણી બધી વેરાયટીમાં ઘૂઘરા બનાવે છે, પણ રેગ્યુલર ડિશ જે છે એનો ટેસ્ટ ખરેખર બહુ સારો છે. મને મજા આવી. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો બધું શેર કરી દેજો અને વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.